ચાલો મિત્રો, આજે આપણે ઊનમાંથી સાંકળી બનાવતા શીખશું. તો આપણે આવી રીતે સાંકળી બનાવશું. તો આવી રીતે આપણી સાંકળી બનીને તૈયાર થશે. ચાલો મિત્રો, આપણે હવે આ સાંકળીમાંથી સિંગલ કોશિયા બનાવતા શીખશું. તો ચાલો આપણે ચાલુ કરીએ. સિંગલ કોશિયા બનાવવા માટે તમારે આ પહેલી સાંકળી મૂકી દેવાની રહેશે. તો આવી રીતે આપણે સિંગલ કોશિયા બનશે. આવી રીતે આપણે સિંગલ કોશિયા બનાવી શકીએ. હાલો, હવે આપણે સિંગલ કોશિયા બનાવતા શીખ્યા. હવે હાફ ડબલ કોશિયા બનાવતા શીખશું. તો આવી રીતે આપણો હાફ ડબલ કોશિયા બનીને તૈયાર થશે. સાંકળી બનાવીને તૈયાર કરી, આ સિંગલ કોશિયા બનાવીને તૈયાર કર્યો, હાફ ડબલ કોશિયા બનાવીને તૈયાર કર્યો. હવે આપણે આગળના વિડીયોમાં નવી નવી વસ્તુ બનાવતા શીખશું. તો જલ્દીથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.